આજે આપણે નવી રીતે રાડા રૂડીની ભાજી બનાવીશું તો પહેલા આપણે બધી વસ્તુઓ જોઈએ। એક કડાઈમાં 10 ટેબલસ્પૂન સિંગતેલ તેલ નાખીશું। તેલ ગરમ થયા પછી તેમાં આપણે તજપાટા અને તાજ લાકડી નાખીશું। 1 ચમચી હિંગ ઉમેરીશું। ત્યારબાદ લસણ પેસ્ટ નાખીશું। હવે આપણે આછો બદામી કલર આવે એટલે 2 ચમચી જેટલી હળદર નાખીશું। 3 મોટી ઝીણી સમારેલી ડુંગળી નાખી મિક્સ કરીશું। તેમાં 2 ચમચી સ્વાદ અનુસાર સિંધવ નમક નાખીશું। 5 મિનિટ પાકવા દઈશું। હવે આપણે સમારેલ ટામેટા નાખો ને 5 મિનિટ પાકવા દેવું। ત્યારબાદ તેમાં 6 ચમચી કાશ્મીરી લાલ મરચું મોળું પાવડર ઉમેરીશું। મિક્સ કરી લઈશું। હવે એમાં આપણે તાજા રાડા રૂડીના ફૂલ ઉમેરીશું 300 ગ્રામ જેટલા અને મિક્સ કરીશું। 3 થી 4 મિનિટ સુધી ઢાંકીને રાખવું। તેલ ઉપર આવે એટલે આપણી ભાજી તૈયાર થઈ ગઈ અને છૂટા છૂટા ફૂલ લાગશે। હવે એમાં આપણે 1 વાટકો 50 ગ્રામ ચણાના બેસનની સેવ નાખીને બરાબર મિક્સ કરીશું અને 1.5 થી 2 મિનિટ રાખીશું। અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો। તમારા એક લાઇક અમને પ્રોત્સાહન મળશે। હવે આપણું રાડરૂડીની ભાજીનું શાક તૈયાર થઈ ગયું છે। બહુ જ સ્વાદિષ્ટ અને હોટલની ફિલિંગ આવશે। એકવાર બનાવીને અમને જણાવજો।